આંબોલી ગામના ખેતરમાંથી વીજ ટ્રાન્સફોર્મરની ચોરી થતા ખેડૂતોને થઈ રહેલા નુકસાનથી ખેડૂતોને માથે આફત ઊભી થઈ છે। અંકલેશ્વર શહેર થઈ આજુબાજુના તાલુકાના ગામોમાં છેલ્લા કેટલાક સમયથી વીજ ટ્રાન્સફોર્મર ચોરીની ઘટનાઓમાં વધારો થયો છે। થોડા દિવસ પહેલા જ પોલીસે 6-7 જેટલા વીજ ટ્રાન્સફોર્મરો ચોરોને ઝડપી માર્યા હતા। ત્યાં જ આંબોલી ગામે ફરી એકવાર વીજ ટ્રાન્સફોર્મર ચોરોએ આતંક મચાવ્યો છે। 2-3 જેટલી ટ્રાન્સફોર્મર ચોરી કરી ફરાર થઈ ગયા છે। વીજ ટ્રાન્સફોર્મર ચોરોને લઈને સ્થાનિક ખેડૂતો ખૂબ જ મુશ્કેલીમાં મુકાય છે। સ્થાનિકો જણાવ્યા મુજબ વીજ ટ્રાન્સફોર્મર ચોરીથી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે। ખેડૂતોને આત્મહત્યા કરવાનો સમય આવી ગયો હોય તેવું લાગે છે। અત્યારે ખેડૂતો વહેલી તક વીજ ટ્રાન્સફોર્મર ચોરી કરતા ચોરની અટકાયત કરે તેવી ખેડૂતો માંગણી કરી છે। અંકલેશ્વર પોલીસે અગાઉ પણ 10-12 વીજ ટ્રાન્સફોર્મર ચોરીના ગુનાઓને ડિટેક્ટ કર્યા હતા, ત્યારે હવે આ ગુનાઓને પણ વહેલી તકે ડિટેન કરે તેવું તેઓ જણાવી રહ્યા છે। મારું નામ બિસ્મિલ્લાહ ખાન ઇકરામ ખાન પટેલ છે, હું આંબોલી રોડ CSF કેમ્પની સામે રહું છું। વારંવાર DP ચોરી થાય છે, બરાબર, હું GBમાં બી કમ્પ્લેન કરીને આવ્યો કે મને તમે આ DC ટ્રાન્સફોર્મર કરી છે જાણે પોસ્ટિંગ કરી આપો CSF ગેટની સામે, બરાબર। મેં એમને પૈસા આપવાની બી માંગ કરી કે 20-30 હજાર રૂપિયા હું આપવા તૈયાર છું, તો બી એ માનતા નથી। આ એક વર્ષમાં 8 વાર DP ચોરી થઈ છે, એ સરકારને નુકસાન નથી। આ મારી પાસે FIRની કોપીઓ છે, બરાબર, આ GBમાં મેં જે અરજીઓ કરેલી છે એની રસીદો છે, એ કંઈ માનતા નથી એ સાહેબ। ખેતીવાડીમાં શું નુકસાન પહોંચ્યું? ખેતીવાડીમાં આજે અમારા કપાસ બનાવેલું છે, બરાબર, એમાં પાણી આપવાનું બાકી છે। ભેંસોનો ગાયોનો ચારો બનાવેલો છે, પાટું, એમાં પાણી ચાલુ છે, ને એ ચાલુ પાણીમાં રાતે DP તૂટી ગઈ। હું ત્યાં રાતે 2:12 વાગ્યા ને લાઇટ બંધ થઈ, હું 1/2 કલાક અહીંયા આવ્યો, ત્યાં લગી ત્યાં DP સાફ થઈ ગઈ। શું માગણી તમારી? આ માગણી છે કે એને તમે ચેન્જ કરી આપો તો તમારી બહુ મહેરબાની। હું સમીર ખાન ઇકરામ ખાન પટેલ બોલું છું, અંકલેશ્વર કસ્બાદીવાળનો રહેવાસી છું। મારી જમીન આંબોલી રોડ CISF કેમ્પની નજીક સુકાવલીની પાસે આવેલી છે, ત્યાં DP છે, તે અમોને પાણીના લીધે અને ખેતરમાં માટે કામ લાગે છે। હવે એ તા રોજમરોજ એને અઠવાડિયે ચોરી થાય છે, એમાં કોઈ અમને સાથ સત્કાર નથી અને એના લીધે અમે ત્રાસી ગયેલા છે। હા, પોલીસ પેટ્રોલિંગમાં આવે છે એમ નથી આવતો? હા, તો શું શું નુકસાન થાય તમને? અમને એનાથી અમારા ખેતરનો પાકનું નુકસાન થાય, તો ખેતીમાં કંઈ પાકતું નથી અને એના લીધે અમને એટલો નુકસાન જાય છે। હમણાં અમારો ચારો હાલમાં ઊભો છે, અમારે ચારામાં આજે આ પાણી નહીં આપીએ તો અમને 25-30 હજારનું નુકસાન છે હમણાં હાલમાં। હવે તમારી શું માંગણી શું છે? હવે અમે અમારી એક જ માંગણી છે કે આ એક DP અમારી તાત્કાલિક નાખી આપે, અને એની માટે પોલીસ ખાતાને એક રજૂઆત કરીએ છીએ અમે કે એની જરાક તાકેદારી રાખીને એની પેટ્રોલિંગ કરે।